गीर सोमनाथ जिला पुलिस विभाग अने सुरक्षा सेतु सोसायटी द्वारा महिला सशक्तिकरण पखवाड़िया अंतर्गत अनेकविध कार्यक्रम योजवामां आवेल हता, जेमां महिलाओं ने राइफल फायरिंग नी तालीम सहित हथियारों निदर्शन साथ समझण सहित कार्यक्रमों सहता महिला सुरक्षा दिवस की उजवणी कार्यक्रम योजायो हतो, जेमां जिल्लाना अधिकारी सहित भाजपना महिला मोर्चा प्रदेश तथा जिला पदाधिकारी उपस्थित रहा था। तेमज आ तके महिलाओं ने मार्च सीट योजाई थी, जेमा शहर ना मार्ग पर निकलता नागरिकों अचंभित बन्या हता। राज्यना प्रथम महिला मुख्यमंत्री आनंदीबेन पटेले 1 થી 15 ઓગસ્ટ સુધીના પખવાડિયાને મહિલા સશક્તિકરણ પખવાડિયા તરીકે ઉજવવાની જાહેરાત કરી છે। ત્યારે રાજ્યના આ 15 દિવસ દરમિયાન મહાલક્ષી વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં પણ 1/8/2015 થી તારીખ 14/8/2015 દરમિયાન મહિલા સશક્તિકરણ પખવાડિયા તરીકે ઉજવણી હાથ ધરવામાં આવેલી છે। જિલ્લા પોલીસ વડા અશોક એમ મુનિયાની સૂચના અને માર્ગદર્શન હેઠળ SOGA અને LCVની તથા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા તારીખ 3/8/2015ના મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી। આ અનુસંધે વેરાવળ KK મોરી હાઈસ્કૂલ ખાતે કરવામાં આવેલ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય મહિલા સુરક્ષા સમિતિના ઉપાધ્યક્ષ જ્યોતિબેન વાછાણી તથા પૂર્વ મંત્રી અને પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી શ્રી જસુમતીબેન કોરાટ, જિલ્લા ભાજપ પ્રમુખ અને ટુરિઝમ વિભાગના ડાયરેક્ટર ઝવેરીભાઈ ઠકરા, માજી ધારાસભ્ય રાજસિંહભાઈ જોટવા સહિતના પદાધિકારો તેમજ જિલ્લા કલેક્ટર ડોક્ટર અજયકુમાર તથા જિલ્લા વિકાસ અધિકારી અશોક કાલિરાય સહિત પદાધિકારોની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો। આ કાર્યક્રમમાં વેરાવળ તાલુકાના દેતા ગામની JK બાકુ સ્કૂલની છાત્રાઓ દ્વારા કરાટેનું નિદર્શન કરવામાં આવેલ અને કરાટેની તાલીમ લીધેલ છાત્રોએ જે વ્હાઇટ બેલ્ટમાં ફોર્સ ગ્રેડેશન મેળવેલ છે તે બહેનોને ઉપસ્થિત આગેવાનો તથા અધિકારીઓએ પ્રમાણપત્રથી સન્માનિત કરેલ છે। જિલ્લા તેમજ તાલુકા મહિલા સુરક્ષા સમિતિના સભ્યો ઉપસ્થિત રહેલ અને આ તકે હાજર રહેલ ગીર સોમનાથ જિલ્લાના સ્ટુડન્ટ પોલીસ કેડેટના મહિલા સભ્યો તથા મહિલા પોલીસ તથા મહિલા GRD સભ્યો તથા મહિલા કોલેજની છાત્રાઓ તેમજ KK મોરી સ્કૂલની છાત્રાઓને અન્ય સામાજિક મહિલા મળીને આશરે 600 જેટલા મહિલાઓ હાજર રહ્યા હતા। રાજ્ય સરકાર દ્વારા 1 ઓગસ્ટથી 14 ઓગસ્ટ સુધી મહિલા સશક્તિકરણનું પખવાડિયું ઉજવવામાં આવી રહ્યું છે, જે અનુસંધાને આજ તારીખ 3/8ના રોજ મહિલા સુરક્ષા દિવસ ગીર સોમનાથ પોલીસ દ્વારા ઉજવવામાં આવ્યો અને મહિલાઓ, SPCના બાળકો, હોમગાર્ડ્સ તેમજ પોલીસની મહિલાઓ તેમજ કોલેજની વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો અને ત્યાં પ્રોગ્રામ કરવામાં આવ્યો અને ત્યાંથી માર્ચ પાસ્ટ કરવામાં આવી અને વેરાવળ પોલીસ સ્ટેશન પરેડ ગ્રાઉન્ડની અંદર માર્ચ પાસ્ટ કરીને લાવ્યા છીએ અને અહીં આગળ પોલીસ સ્ટેશનની વિઝિટ, જેલની વિઝિટ, સપોર્ટ સેન્ટરની વિઝિટ અને હથિયાર પ્રદર્શન રાખવામાં આવ્યું છે, જે આ બાળકો અને મહિલાઓને તેના બાબતે જાગૃતિ લાવી શકાય, મહિલાઓને પોતાની રક્ષણ કરી શકે અને કોઈ પણ પ્રકારનો ડર નહીં રહે, મહિલા સુરક્ષાનો જ આ પ્રોગ્રામ છે અને એક મેસેજ મહિલાની અંદર જાય અને એનું જ્ઞાન મળે અને સમાન ભાગીદારી દેશ વિકાસમાં કરી શકે અને પોતાનું કારકિર્દી બનાવી શકે એનો મેસેજ આપવામાં આવ્યો છે। KK મોરી શાળા ખાતેના કાર્યક્રમ બાદ મહિલાઓની માર્ચ પાસ્ટ રેલી યોજાયેલ, જેને જ્યોતિબેન વાછાણી તથા જસુમતીબેન કોરાટ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ KK મોરી સ્કૂલ ખાતે લીલી ઝંડી બતાવી રેલીને પ્રસ્થાહિત કરેલ, જે વેરાવળ શહેરના ST રોડ ટાવર ચોક લાઇબ્રેરી સહિત શહેરના રાજમાર્ગ પર ફરી હતી, જે કોઈ નાગરિકો અચંભિત બન્યા હતા। આ રેલીની વેરાવળ પોલીસ પરેડ ખાતે પૂર્ણાહુતિ બાદ વિદ્યાર્થીઓ અને બહેનોને ગ્રાઉન્ડ ખાતેથી હથિયાર પ્રદર્શન રાખવામાં આવેલ અને પોલીસ સ્ટેશન તેમજ સબજેલની મુલાકાત કરાવી મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવેલ હતી, જેમાં મહિલાઓએ ઉત્સાહથી ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો। રાકેશ પરડવાનો રિપોર્ટ, S9 ન્યૂઝ, ગીર સોમનાથ।